સોરામાં તમે બધા હતા તે કેવું સારું થયું. આ અમારે ઘઉંનું કામ થઈ જાય, બાકી વરસાદ થઈ જાત તો પછી અમારે આ બધી મોહમ બગડત ને. હે કેટલી મદદ મળી તમારે બધેથી. એક તો મજૂર ક્યાંય જડતા નથી. એ કાંઈ વાંધો નહીં સોનકીબેન, આજ કામ ના આવીએ તો કેદી આવીએ. આ બધી 3-4 લાખની મોહન પાણીમાં જાય એના કરતાં મદદ કરીએ તો અમારે શું જાય એમાં. હા તો બિચારા ખેડૂ માણસનું તો આવું હોય. જો વરસાદ આવે તો બધું પાણીમાં જાય, ના આવે તો એ વાંધો, ના આવે તો બિચારા કેમાંથી મોહમ લે. બધું વહમો છે. હાલો હાલો વાતું કરો માં, ટ્રેક્ટર ભરાઈ ગયું છે. હવે આપણે વાં ઠલવા જવું પડશે ફૂકડી પાસે. સડી જાવ બે બાયું એટલે વેલા હાર હેલું પડે કરવું. હાલો હાલો. સરી ભૂતડી ને અમારા કાદર ને બધા સડી જાવ. સેજલી તું અહીંયા સડી જા. તમે બધું કરી હગો એમ સૌ, અમે એકેય વાં કરી નહીં હગીએ કઈ જાહું તો એ. જાઓ માર દીકરીઓ સડી જાઓ, 2-3 છોકરીઓ. હાલે મંગુડી હાલ સંભાળી જા. સેજલી ભાભી તું અહીંયા સડી જા. હવે આમાં ક્યાંય જગ્યાએ નથી, તમે બધા જવા દો, વાંધો નહીં. હાલો બીજું હું તો નથી આવતી. એમ કોઈ ના હાલે મંગોળી, આ બધું સડી ગયું તારે સડવું જોઈએ. તું આરગુડી થાય એમ જરાય નહીં હાલશી. જટિયારી સડા મારે બધે સડાવીને હવે કે ન થાવું મારે સડ તો. સોરી સોનકીબેન, આ તો મારી સકલીનો છોકરો ઝીણકો થયો એટલે ના આવી હવે. બાકી કામની જબરીની પડી છે મારી સકલી. આમ ફટાકો કરે બધે મોર સડી જાય. મમ્મી કામ તો હું એટલું જ કરું હો, નથી કરતી એવું નથી. આ બધા ઘઉં સડાવવામાં મેં બધે જ જાજી મદદ કરી હતી. અને હજી સડી જાવ તમને એવું લાગતું હોય ને તો. આ તો મેં કીધું એટલા બધા સડી ગયા ને તો નકામી સાકોળ થાય એટલે. હાલો સડી જાવ, બીજું હું. સડી જ જાઉં શું કર મારી દીકરી, હાલતી જ થા વેલા હર. નકર હજી તારું પરિહાણ બદલવાનું લાગે છે. મને એવા તારા અસાર દેખાય દીકરી, તને હું ઓળખું તી. હે દરિયા પીર, હે વાસરા દાડા, આ બધા માણસો મારી વાહે હાથ ધોઈને પડી ગયા છે. મને આ બધે જનતાથી બસાવો ભગવાન, બસાવ. હાલો સડી જાઉં, બીજું હું. એટલી કામ કરાવતી હોય એના કરતા જટિયારી પહેલા જ સડી જતી હોતો તું. હે આરસુડી મંગલા તને હું કહી દઉં છું, તું તારું મોઢું વીટીને બેઠો આવજે. બાકી આ બધેની ખીત તારા ઉપર ઉતરે નહીં મન કેવું. મારું નામ જટિયારી નહીં. હા મંગલા બતાવજે નહીં, નકર તું મને ઓળખતો નથી. હું વિસાણ છું, વિસાણ. એટલે હું વિસાણ એટલે કાંઈ નહીં બાબા, તું તારું મોઢું વીટીને બેઠો આવે ને સાની મનીનો. એલી ચંપાડી આ ચકલીની નણંદ, એના હારે કામ કરવું ને એના કરતાં એકલું કરવું સારું હો. અને ક્યાંથી ચડાવી કાકીએ ધરાર ચડાવી દીધી કે તું એ ચડી જા, જરૂર હતી જ નહીં, આપણે કરી લે તેટલા. હાલો હાલો મારો દીકરો હવે જવા જ દે ભાઈ. મંગલા ઓલા ભાઈને ટ્રેક્ટર વાળા ડ્રાઈવર ભાઈને કહી જ દે હવે હાલ તો કરી જ દે વેલા હાર. આ ઉપર જોતા આદર થયો હતી. આ બધું સોનકીબેનની મોહમ બગડશે. જોતો આદર તો જો કેવો થયો છે બાપા. હાવ કારા ઘમ ઘોર વાદર થયા છે. કોક સાટાઈ પડે છે, બધું બગડશે સોનકીબેનનું. જવા જ દો મારા દીકરા, ઝટઝટ વેલા હાર ફૂકડીનું બધું ચાલુ કરાવી લેજે. તથા અમે બધા એક ફેરો ટ્રેક્ટરનો કરાવી જાજે. આવી જા હું આથી. દેવસીભાઈ આજ આ બધું બગાડે નહીં તો સારું વરસાદ હો. આ તમારે વેલા હાર કરાવી લેવાની જરૂર હતી. હા સાચી વાત છે, પણ આ થાય એમ નતું ને ભાઈ. કરવું તું જ, દાળિયા તો મળવા જોઈએ ને. 600 રૂપિયા લે છે, કેમ પોસાય એટલું કામ? મારે 600 દઈને કેમ મારે પોસાવું? હાલો એ ભાઈ જવા દો ટ્રેક્ટર. સોરી તું જટિયારી હેઠી ઉતર અને મને ત્યાં રહેવા દે સકલા પાસે. અમે બે થઈને કરતા આવ્યું કામ વહમું હોય ત્યાં સડી ગઈ તને ખબર નથી. ના ના, મને મમ્મીએ કીધું જ કેમ કે ચકલી એટલું કામ કરે ને એટલું કરે ને હું એનાથી ડબલ કરી લઉં. હું બહુ કામની છું મંગલા, આ કોઈને ખબર નથી. જો ને તું જણ જેટલું કામ કરી નાખું. મારા સકા ભાઈને હારો હાર હું કરી લઉં. બે બેન ભાઈ કરતા આવશું અમે અહીંયા બેઠા બેઠા. સોરા સકલા સકલીને તો ફોન તો કર. વા ગગોન બે એકલા છે, વરસાદ છે ને જરાક ફોન કરતો. એકલા છે માં દીકરો. ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે, હિંચ લેવી છે ને મારે ગરબે ઘૂમવું છે ઢોલીડા. હા ચકલા એમ કહું ને વરસાદ છે ને નહીં તો બહુ વાદળ છે, કાળા ડિબાંગ વાદળ થયા છે. છે કાંઈ ત્યાં વરસાદ જેવું? હા એક રેડું આવ્યું હતું થોડીક વાર પેલા, બહુ તો કાંઈ છે નહીં. હવે તો એકદમ ખુલ્લું થઈ ગયું છે આકાશ. જરાક રેડું આવ્યું હતું વડે સાટે, ઘડી પરમાં ધબધબાટી દઈને વયો ગયો. કાંઈ નથી હવે તો. હા તો સારું. હા નીકળી ગયા ઘઉં બહુ બધું કરી લીધું સોનકી માસીનું કામકાજ? ના ના, હવે જો ફટાફટ ફૂકડી ચાલુ કરવી છે. ઘઉં ઓલા ખેતરેથી અહીંયા નાખી દીધા છે ને હવે ફટાફટ કાઢી લઈને તો પછી વાંધો ના આવે. તાલપત્રી ઉપર ઓઢાડી દે ને તો પલરે નહીં. ફટાફટ હાલે હવે હું રાખું ફોન. ભલે ભલે. તો જરાક રેડું હતું સાટા, બાકી કાંઈ નથી.
તે કાકી આ સકલીના હા હુતા જો બે બીનું કેવ્યું એને બેન તો ઊભી જ છે અને પોતે લોયા કાઢવા માર્યા આપણે અહીંયા સેજલી છે ને આ ધોમ ગરમી પડે છે નકામાં મારો મગજ ખામાં મજાની કામ કરવામાં થોડીક વારમાં પતી જાય વરસાદ આવશે તો આને બધું બગડશે ડોક રહી ગઈ છે એક તો કરવામાં કામ માસી ક્યાર ના કરીએ છીએ ઉકળવું તો જોઈએ ને હવે થાકી ગયા છે સવારની વાત છે શિરામણ કર્યા વગર આવ્યા છીએ બપોરે નામી તમને હો મહેમાની કરીને ખવડાવ દે હું ભૂતડી દીકરી હો બધા ગાંગા ફેફા ખાંડોમાં મારી દીકરી જરીક વાર મદદ કરો હાટે દાળિયાનું મૂળ બધાને આપી દે હું ઝપાટો કરક જરાક તો કામ ઉકલે એ મંગુડી પકડજો મમ્મી મંગલા મંગુડીને પકડ અરે મારી જટિયારી પડી ગઈ. મારી દીકરી મંગુડી તને હું થયું પકડીને મંગા જમાઈ પકડો કોક પકડો બાયું ધોડો મંગા દીકરા લાગ્યું તો નથી ને મંગુ વહુને અરે મમ્મી પણ કયું ની વાંખી વાંજાતી હતી ત્યાં ફૂકડી ઉપર ચડીને કઈ એમ કઈ ઠેકડા દેવાય એને કઈ ખબર જ નથી પડતી ભૂત છે એક નંબરની પડી ત્યાંથી પગ લેપસોતી કેવી બિસાડી પૈડી મારી દીકરી મારી ભાણેજલી પડી ગઈ ફૂકડી ઉપરથી પડી ગઈ મમ્મી હું પડી ગઈ દીકરી પણ તારે ત્યાં જણોનું કામ કરવાની શું જરૂર હતી એટલે અમારે ભેગી રહી જ તો ક્યાંય બહુ લાગ્યું જ નથી ને બેઠી તો કરો મંગા જમાઈ બેઠી તો કરો એને બુરકીબેન બેઠી કરવા લાગ કેવું લાગ્યું મમ્મી કેવું લાગ્યું મારી કમર ભાંગી ગઈ લાગ્યું તો નથી ને મંગુડી એ મારી બેન મંગુડી લાગ્યું જ નથી ને આવું જ છું એ મંગુડી રોમાં તું મારી બેન મંગુડી રોમાં ઓહો રોમાં મારી બેન રોમાં આવી ગયું સકા ભાઈ એવું જ કાંઈ લાગ્યું નથી પણ ખાલી જરાક લહરી ગઈ હતી રોવું આવી ગયું તો વાંધો નહીં હાલો આમાં તમે કંઈક પડ્યો ને કંઈક આખડ્યો એમાં બધું આવશે અમારા ઉપર અમે દાળિયા જ ક્યાંકથી મૂંઘા ગોતી આવી હાલો બીજું કંઈ ના થાય હાલો બધાય ઘરે હાલો કોઈને કામ નથી કરવું હાલો કેવી બિચારી પડી ગઈ હું તો આમ જ જોતી હતી મારું ધ્યાન એના સામું જ હતું ત્યાં તો એ લહરી ગઈ એકદમ પગ જરાક છે ને લપટ્યો ને એ છે ને વાંથી વાં જાતી હતી ત્યાં બેસતી નહોતી ને એટલે પછી પગ લપટી ગયો એવું થયું ભણેલી એને ઉપર સળવાનું કોણ કહેતું તો એ નીચે કામ કરતી હોય તો બધી બાયું ભેગું ઉપર સળવા ગઈ એમાં લપટાઈ ગયું એના બૂટ પાસા તો એવડા બૂટ પહેરી રાખે ઓલા ના પાણી વારવા જાય તો એ પહેરી જતા હોય ઓલા જણો એવા તો બૂટ પહેરી રાખે પછી પગ લપટે જ ને બૂટ સંપલ ના પહેર્યા હોય તો પગ ઓછો લપટે તો એવડા તો બૂટ પહેરાશે કાંઈ વાંધો નહીં જે થયો એ હાલો મારી મંગુડી હાલ તને ગાડી લઈને વાં ઘરે મૂકી જાવ હાલ સખી બેન પાસે તને મૂકી જાવ હાલ આ બધા વાહે વયા આવશે હાલ તને ગાડી લઈને મૂકી જાવ